गुड मॉर्निंग विद्यार्थी मित्रों, मजामां बेटा। हवे आजना लेक्चर नी अंदर लास्ट टाइम जे दाखलाओ कर्या त्यांथी आगळ नवा मुद्दानी चर्चा शुरू करी रह्या छीए। तो नवो मुद्दो आपणी पासे तैयार छे, जोई अने खुश खुश थई जशो। ओहो साहेब, आ तो दसमा धोरणमां शीखेला छीए, आवडे छे, आपणने कोई चिंता करवानी जरूर नथी, तो सारी बाबत छे। ए मुद्दाने थोड़ोक विशेष अलग रीते रजू करीशु, थोड़ी डेप्थ वधारीशु, पण एवी चर्चा सोलेनोइड माटे करवानी। टेक्स्टबुक मां टाइटल छे सोलेनोइड अने टोरोइड, बन्ने सरखी ज वातो छे। आपणे सोलेनोइड ने अलग करी दीधो, पहला एना विषे भणीए, पछी टोरोइड नी वात करीशु। तो नियमित अथवा तो समान चुंबकीय क्षेत्र मेळवा माटे सोलेनोइड नामनी रचनानो उपयोग थाय छे। आ सोलेनोइड सामान्य रीते आपड़ा टेलिविजन नी अंदर होय ज छे, आपणने खबर नथी। घणा बधा बीजा इलेक्ट्रॉनिक उपकरणों छे जेमां पण आनो उपयोग थाय। साइक्लोट्रॉन भण्या एना पछी मैं कीधुं तुं के भई सिंक्रोट्रॉन नामनुं साधन, के जे इलेक्ट्रॉन ने प्रवेगित करवा माटेनुं साधन छे, सिंक्रोट्रॉन नामनुं साधन एक सारा प्रवेगक तरीके वर्ते छे। तो ये सारा प्रवेगक तरीके वर्तू होय तो ये साधनों पण आपणे उपयोग अहींया करीशुं। तो ये सिंक्रोट्रॉन नी वात पण आपणी बुक में लखेली छे, तमे शांतिथी वांचजो, ऑलरेडी साइक्लोट्रॉन में उपयोग थई गयेलो छे। तो आ सोलेनोइड ने सांकळती बधी वातो छे, पहला सोलेनोइड शुं छे एने समझी लईए, पछी एनी अलगथी थीअरी भणीए छीए। तो बेटा सोलेनोइड एटले शुं? तो पास पासे वीटेला अलग करेला, समझो, पास पासे वीटेला अलग करेला वाहक तारना हेलिकल, हेलिकल एटले नळाकार, आगळ शीखवाड़ेलू छे, गुंचळाने सोलेनोइड कहे छे। समझो ध्यान थी, पास पासे वीटेला अलग करेला वाहक तारनु हेलिकल एटले नळाकार गुंचळो एटले सोलेनोइड। सामान्य रीते सोलेनोइड ए केवू होय तो दोरीने समझिए आपणे। तो आहु एक अवाहक नळाकार होय के जे प्लास्टर ऑफ पेरिस अथवा बीजा कोई पण अवाहक द्रव्यनो बनेलो होय, आ नळाकार होय। अने एवा नळाकारनी उपर पास पासे वीटेला अलग करेलू वाहक तार, आवा वाहक तारना गूंछड़ाओ आनी उपर वीटाळेला होय। फिरकी मां जेम दोरी आपणे भरता होईए तो ए जे रचना तैयार थाय ए रचना ए तमने सोलेनोइड सुधी लई जाय। तो आ सोलेनोइड छे, आ समझो, आ सोलेनोइड कहेवाय। अहींथी आपणो तार शरूआत, बे तार अलग बताया, बाकी एक्चुअली अहींया पूरू थई जाय। तो आ सोलेनोइड नी सीधी साधी रचना छे। थोड़ुक आ एक्चुअली प्रेक्टिकल बतावी, थोड़ुक बीजी रीते जो आपणे समझवू होय तो दाखला तरीके आ एज अवाहक छे के जेनी ऊपर गूंचळाओ ए आपणने एक ज साइड देखाय ए रीते। दाखला तरीके अहींथी तमे दोरवानो प्रयत्न करो तो अहींथी आम गयुं, एटले आ गूंचळुं नीचेथी आव्युं, नीचेथी आव्युं ने फरी पाछुं ऊपर देखायुं, पाछुं नीचेथी आव्युं ने फरी पाछुं ऊपर देखायुं, पाछी नीचेथी आव्युं ने पाछुं ऊपर देखायुं, पाछुं नीचेथी आव्युं ने ऊपर देखायुं। एटले केवी वात छे के दाखला तरीके आ नळाकार होय, હવે આની ઉપર હું દોરી વીંટાળતો જોઉં આ પ્રમાણે, તો તમને ખાલી આ ફ્રન્ટ સાઈડની જ દોરી દેખાશે, મને આ મારી ફ્રન્ટ સાઈડ છે તો મને એની દોરી દેખાશે, તમને આ દેખાશે, મને આ દેખાશે, તમને આ નહીં દેખાય, મને આ નહીં દેખાય। એનો મતલબ એવો તો નથી કે અહીંયા અથવા અહીંયા દોરી નથી, ખાલી ટુકડાઓ ચોંટાડ્યા, એ તો સળંગ જ હોય। એટલે એકચ્યુઅલી વાત આવી હોય કે આપણને એક જ સાઈડ દેખાય, પણ વાસ્તવિકતા આવી છે કે આ રીતે સોલેનોઇડ તૈયાર થાય।
એટલે અલગ કરેલા વાહક તારનું હેલિકલ નળાકાર ગૂંચળું એને આપણે સોલેનોઇડ કહીશું. નિયમિત અથવા સમાન ચુંબકીય ક્ષેત્ર ઉપયોગ કરવા માટે આનો ઉપયોગ થાય છે. ટેલિવિઝન અથવા બીજા ઇલેક્ટ્રોનિક ઉપકરણમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ જોવા મળે છે. સામાન્ય રીતે જે સોલેનોઇડ છે એ સોલેનોઇડના પ્રકારો એ બે છે. કયા બે પ્રકારો? તો નંબર વન, એક લાંબો સોલેનોઇડ, અને બીજા નંબરમાં ટૂંકો સોલેનોઇડ. ફરક શું સાહેબ બંનેમાં? લાંબો સોલેનોઇડ અને ટૂંકા સોલેનોઇડમાં ફરક શું? તો સમજો, આ જે દેખાય છે ને એ સોલેનોઇડની લંબાઈ છે, એટલે કે L. આ જે દેખાય છે સોલેનોઇડની ત્રિજ્યા છે. સમજો, આ લંબાઈ છે, આ ત્રિજ્યા છે, આ R થઈ જશે. તો લાંબા અને ટૂંકા સોલેનોઇડનો ફરક આપણે કેવી રીતે ઓળખીશું? તો એ ફરક ઓળખવા માટે આપણે લખવું હોય તો લખી શકીએ, ત્રિજ્યાની સાપેક્ષે લંબાઈ વધારે હોય, ત્રિજ્યા કરતા લંબાઈ, જોઈ લો, ત્રિજ્યા કરતા લંબાઈ મોટી, માટે આને આપણે લાંબો સોલેનોઇડ કહીશું. અમુક એવા બી હોય કે જે ત્રિજ્યાની સાપેક્ષે લંબાઈ ઓછી હોય. ત્રિજ્યાની સાપેક્ષે લંબાઈ ઓછી એટલે ટૂંકો. એક રૂપિયાનો સિક્કો દાખલા તરીકે દોરીને બતાવું, તમે જુઓ આ ટૂંકો સોલેનોઇડ, તો આવો લઈ લો. તો હવે આ દાખલા તરીકે જે તૈયાર થયો આપણી પાસે, એની ત્રિજ્યા જુઓ તો આટલી દેખાય, પણ લંબાઈ અથવા જાડાઈ જુઓ તો નાનકડી તૈયાર થઈ. આપણે એક પ્રકારનો સોલેનોઇડ તો છે, આને કોમ્પેક્ટ કરી દો, દબાઈ દો, એક રૂપિયાનો સિક્કો તૈયાર કરો, તો ત્રિજ્યા એની લંબાઈ કરતા વધારે છે, તો આને આપણે ટૂંકો સોલેનોઇડ કહી દઈશું. તો સોલેનોઇડના સામાન્ય રીતે આ બે પ્રકારો છે. આ અવાહક આવરણ, એની ઉપર જે તાર વીંટાળેલા હોય એની પર પણ ઇનેમલ અવાહક આવરણ લગાવેલું હોય. આવું કરવા પાછળનું કારણ કે જે બે પાસ પાસે રહેલા તાર એ પણ અવાહક તરીકે જ વર્તવા જોઈએ. આ જેવા ઇન્ડિવિડ્યુઅલ દેખાય છે ને, એવા ઇન્ડિવિડ્યુઅલ એટલે અલગ અલગ જ હોવા જોઈએ, એટલે એની ઉપર ઇનેમલ એક આવરણ ચડાવવામાં આવેલું હોય છે. આવો જે સોલેનોઇડ છે, સોલેનોઇડના કારણે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર જો જોવું હોય, તો આ દાખલા તરીકે સોલેનોઇડ છે જેની ઉપર ઓલરેડી આપણે તાર વીંટાળેલો જ છે, એવું જ આપણે સમજી લેવાનું કે આની ઉપર ઓલરેડી તાર તો વીંટાળેલા જ છે. આપણે આ તો માની જ લેવાનું કે ભાઈ આ તાર તો હશે જ અહીંયા આગળ. હવે એના કારણે ઉત્પન્ન થતું જે ચુંબકીય ક્ષેત્ર છે, ચુંબકીય ક્ષેત્ર આપણે દોરવાનો પ્રયત્ન કરીએ, તો સામાન્ય રીતે ચુંબકીય ક્ષેત્ર એ આ પ્રમાણે દોરી શકાય. સમજો, આવું ચુંબકીય ક્ષેત્ર, આ વિસ્તારની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એ આવા ગોળ ગાળાઓ એટલે વર્તુળાકાર ગાળાઓ પણ રચી શકે. તમે સમજો, આ વચ્ચેનો જે વિસ્તાર તૈયાર થયો એ વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર લગભગ સમાન અને નિયમિત છે. અહીંથી ઉપર અથવા નીચે જવાનો પ્રયત્ન કરો અથવા સાઈડોમાં જવાનો પ્રયત્ન કરો, ત્યાં ચુંબકીય ક્ષેત્ર વધારા અથવા ઘટાડા સ્વરૂપે દેખાય છે. તો અંદરનો જે વિસ્તાર તૈયાર થયો, આ અંદરનો વિસ્તાર, ત્યાં જ ચુંબકીય ક્ષેત્ર નિયમિત હોય, એનાથી દૂર અથવા નજીક જવાનો પ્રયત્ન કરો, એમ ચુંબકીય ક્ષેત્ર એ બદલાતું જતું હોય. તો બેટા, આ સોલેનોઇડ માટેનો બેઝિક કોન્સેપ્ટ આપ્યો છે. હવે આ સોલેનોઇડના કારણે ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર આપણે શીખવાનું છે, એની ચર્ચા કરીએ છીએ. હવે બેટા, નવા પ્રશ્ન તરફ આગળ વધી, જે ખૂબ અગત્યનો છે, પરીક્ષા લક્ષી પ્રશ્ન છે, ખાસ ધ્યાન આપજો. અતિ લાંબા સોલેનોઇડના અંદરના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર શોધો, અથવા અતિ લાંબા સોલેનોઇડના કારણે એના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર મળ્યું. સમજો, અગત્યની બે વાતો લખી આપી. હમણાં પણ સમજાવ્યું એ પ્રમાણે સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર સમાન હોય, બહારના વિસ્તારમાં ધીમે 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 ઘટતા જતા છેક બહાર નીકળો એટલે ત્યાં ચુંબકીય ક્ષેત્રનું અસ્તિત્વ મટી જાય, એટલે બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેવું થઈ જશે? તો શૂન્ય. આ કાયમ માટે યાદ રાખજો, બહુ જ અગત્યની વાત છે. હવે અતિ લાંબો સોલેનોઇડ, એ સોલેનોઇડનો પુસ્તકના પાના સાથેનો આડ છે, આ બધા ઓરિજિનલ સોલેનોઇડ ડ્રોઈંગ બતાવ્યા, આનો એક ટુકડો આપણે આડછેદ એટલે સમજો કે આ સોલેનોઇડ હોય
એને તમે એક સાઈડથી આમ કાપી નાખો તો કેવો પ્લેન ભાગ દેખાય, એ આડછેદ આપણે દર્શાવેલો છે, આ આડછેદ છે। આ સોલેનોઇડ જે દેખાય છે એ સોલેનોઇડના અંદરના વિસ્તારમાં જ્યાં લાલ કલરની લાઈનો દોરેલી છે એ અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર દરેકે દરેક જગ્યાએ નિયમિત એક જ સરખું છે એટલે કે સમાન છે। યાદ રાખજો આ સોલેનોઇડની ઉપર તાર વીંટાળેલા મેં બે ત્રણ દોરી બતાવ્યા છે, ભૂતકાળમાં આપણે ભણ્યા હતા। કેવું ભણ્યા હતા? ત્યાં ટપકાઓ જે દેખાય છે એ ટપકાઓ આડછેદની વાત સમજાઈ દીધી કે ભાઈ આને તમે આમ કાપી નાખો તો જે રચના તૈયાર થાય દોરેલી છે। સમજ પડે એટલા માટે મેં લિમિટેડ બે ત્રણ વાયર ઉપરની દિશામાં દોરેલા બતાવેલા છે। યાદ કરો ભૂતકાળ, નીચે ટપકાઓ દોર્યા છે, ઉપર ચોકડીઓ દોરી છે, ટપકુ માત્ર બહાર નીકળતા તાર અને ચોકડીઓ માત્ર અંદર જતા, એટલે સોલેનોઇડની પાછળથી તાર બહાર આવ્યો, ટપકા બાજુથી અંદર, ફરી પાછો બહાર, પાછો આમ એ પ્રમાણે બે ત્રણ તાર બતાવ્યા છે। અંદરના વિસ્તારની અંદર ચુંબકીય ક્ષેત્ર આપણે નિયમિત રાખેલું છે, જેને સદિશ બી તરીકે દર્શાવીશું, એટલે અંદરના વિસ્તારમાં આપણું ચુંબકીય ક્ષેત્ર નિયમિત છે જેને સદિશ બી તરીકે દર્શાવીશું। હવે આ જે સોલેનોઇડનો અંદરનો વિસ્તાર થયો એમાંનું કોઈ પણ બિંદુ વિચારી શકાય કે જે બિંદુ પાસે આપણે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે, ગમે તે જગ્યાએ પસંદ કરી શકો, અહીંયા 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 તમને જ્યાં ઈચ્છા હોય ત્યાં। માની લો કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે મારે પી બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે, પીની જગ્યાએ તમે એબીસીડી પણ લઈ શકો, તમારી ઈચ્છા હોય। હવે અતિ લાંબા સોલેનોઇડના અંદરના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તો એમ્પિયરના સર્કિટલ નિયમ વગર આપણે કામ ના કરી શકીએ, જેમ ગાઉસના નિયમનો ઉપયોગ પહેલા ચેપ્ટરમાં કરતા હતા, તો એ પ્રમાણે પી બિંદુ સર્કિટલ એટલે બંધ ગાળો તો બતાવતું નથી, તો પી બિંદુને સાંકળતું હોય એવું એમ્પિયરનું લૂપ દોરવું પડશે। તો જુઓ દોરું છું, પી બિંદુને સાંકળતું હોય એવું એક એમ્પિયરનું લૂપ તમે વિચારી લો, તો એક કેમકે આડછેદ લીધો છે એટલે એમ્પિયરનું લૂપ એ ટાઈપનું જ દોરવું પડશે આપણે, તો એમ્પિયરનું લૂપ બનાવી દીધું, નામ આપી દીધું ક્યુ આર અને એસ, આ એમ્પિયરનું લૂપ તૈયાર કરી દીધું। અહીંયા ચુંબકીય ક્ષેત્ર આપણી પાસે દેખાય છે, આ લાઈનો લંબ સ્વરૂપે તૈયાર થઈ ગઈ, અહીંયા ચેક કરો જરા, તો આ ટુકડાઓ આપણે પસંદ કરી લીધા। હવે આ જે ચુંબકીય ક્ષેત્ર તૈયાર થઈ ગયું અંદરના વિસ્તારમાં નિયમિત, એમાં મારે તો માત્ર પી બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે અને એમ્પિયરના સર્કિટલ નિયમનો ઉપયોગ કરવો છે, તો ચાલો એમ્પિયરના સર્કિટલ નિયમ પ્રમાણે વાત કરું, તો એમ્પિયરના સર્કિટલ નિયમ પરથી બેટા સમજો, આ વર્ણન જે કંઈ બી બોલું છું એ ફરજિયાત લખવું પડશે, આટલું લખવાથી કોઈ માર્ક્સ નહીં આપે, આ યાદ રાખજો કાયમ માટે। હવે એમ્પિયરનો સર્કિટલ નિયમ શું હતો? આપણી પાસે ઇન્ટિગ્રેશન ઓફ બંધ માર્ગ માટે બી ડોટ ડીએલ ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો ઇન્ટુ સિગ્માઇ, આ એમ્પિયરનો સર્કિટલ નિયમ છે, આ તો ખબર જ છે આપણને। હવે મ્યુ ઝીરો ઇન્ટુ સિગ્મા એની વાત પછી કરીએ, પહેલા આ બંધ ગાળો તો શોધીએ તો આપણને ખબર પડે। હવે બંધ માર્ગ માટે જો મારે વાત કરવી હોય તો બંધ ગાળો તો અહીંયા દેખાય છે, આ ભાગને હું ટુકડાઓમાં વહેંચું છું, જુઓ કેવી રીતે, તો ઇન્ટિગ્રેશન ઓફ બી ડોટ ડીએલ ઇઝ ઇક્વલ ટુ, જોજો હો ખૂબ ધ્યાનથી, ઇન્ટિગ્રેશન ઓફ બંધ ગાળો સચવાવો જોઈએ, ધારો કે પી બિંદુથી શરૂઆત કરું તો પી થી ક્યુ બી ડોટ ડીએલ ખૂબ ધ્યાનથી વત્તા ક્યુ થી આર બી ડોટ ડીએલ વત્તા આર થી એસ બી ડોટ ડીએલ વત્તા એસ થી પી બી ડોટ ડીએલ, જોયું પી થી શરૂઆત કરી, પી થી પૂરું કર્યું, આખો બંધ ગાળો તૈયાર થઈ ગયો, બધા ટુકડાઓ જુદા જુદા કરી દીધા।
હવે દરેકે દરેક અલગ અલગ ટુકડા માટે ચુંબકીય ક્ષેત્ર આપણે વિચારતા જઈએ. ધ્યાનથી સમજો, ફોર્મ્યુલા તો તમે જાણો જ છો, ખાલી આની વાત કરું પહેલા. તો ઇન્ટિગ્રેશન ઓફ પી થી ક્યુ બી ડીએલ કોસ થીટા. સમજો, આ કેસમાં પી ક્યુ ભાગે ચુંબકીય ક્ષેત્રને સમાંતર છે અને સમાંતર હોવાથી બી ડીએલ એક જ દિશામાં, ખંડ અહીંયા આખા લૂપનો પીક્યુ એક ખંડ કહેવાય, તો એ ખંડ એ બી ની દિશામાં, તો થીટા ઇઝ ઇક્વલ ટુ ઝીરો થઈ જશે. એટલે લખવું હોય તો લખી શકાય બી સમાંતર ડીએલ, ધેરફોર થીટા ઇઝ ઇક્વલ ટુ ઝીરો અને માટે કોસ ઝીરો ઇઝ ઇક્વલ ટુ વન. તો આ જે પહેલો વિભાગ આપણી પાસે તૈયાર થયો એનો જવાબ ઇન્ટિગ્રેશન ઓફ પી થી ક્યુ BDL થઈ જશે. સમજો ધ્યાનથી, બધા અલગ અલગ વિભાગમાં સમજાવું છું, તમને સમજ પડે એટલા માટે. હવે આ બીજા વિભાગની વાત કરું, QR. તો QR દેખાય છે ચુંબકીય ક્ષેત્રને લંબ સ્વરૂપે, તો આનું સાદુરૂપ શું થશે? ઇન્ટિગ્રેશન ઓફ QR BDL cos થીટા. હવે BDL cos થીટા વાળી વાત કરો તો અહીંયા આગળ B અને DL એ બંને પરસ્પર લંબ થઈ ગયા, તો થીટા ઇઝ ઇક્વલ ટુ 90 થઈ ગયા અને કોસ 90 ઇઝ ઇક્વલ ટુ 0. તો આ વિભાગનો જે જવાબ તૈયાર થયો એ જવાબ કેવો આવવો જોઈએ? તો શૂન્ય. ત્રીજા નંબરના વિભાગની વાત કરો તો આની વાત કરીએ તો આ થયો RS. હવે જુઓ, RS વિભાગ ઓલરેડી સોલેનોઇડ ની બહાર છે, સ્પષ્ટ લખેલું સોલેનોઇડ ની બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર કેવું હોવું જોઈએ? તો શૂન્ય, બહુ ચિંતાનો વિષય નથી. હવે વાત આવી આ વિભાગની, તો એસપી વિભાગ જે તૈયાર થયો એ પણ લંબ સ્વરૂપ જ દેખાય છે, તો બી લંબ ડીએલ વાળી વાત કરો. ફરી એકવાર થીટા ઇઝ ઇક્વલ ટુ 90 કરો, કોસ 90 ઇઝ ઇક્વલ ટુ 0 કરો, તો અહીંયા પણ જવાબ કેવો થવો જોઈએ આપણી પાસે? શૂન્ય. તો આખો જે બંધગાળો તૈયાર થયો એ બંધગાળાનું સમીકરણ લખ્યું, ખાલી ડાબી બાજુ સોલ્વ કરી અને ડાબી બાજુનું સોલ્યુશન કર્યું, તો ત્રણ વિભાગના જવાબો તો શૂન્ય મળ્યા, ખાલી એક જ વિભાગનો જવાબ મળ્યો આપણને. આ અલગથી સમજ પડે એટલે આ રીતે સમજાયું. તો હવે આનો કરતા તો તૈયાર છે ઇન્ટિગ્રેશન ઓફ બી ડોટ ડીએલ, પણ ઇઝ ઇક્વલ ટુ જવાબ શું આવી ગયો? તો બી આપણે બહાર લઈ લઈએ, ઇન્ટિગ્રેશન ઓફ પી થી ક્યુ ડીએલ, તો જવાબ આવશે બી ઇન્ટુ એન. એટલે ઇન્ટિગ્રેશન ઓફ બી ડોટ ડીએલ, એની જગ્યાએ આપણો જવાબ, જે જવાબ તૈયાર થયો એ જવાબ મળી જશે બી. આ નાનકડી વાત, બહુ જ અગત્યની, સમીકરણ નંબર એક સ્વરૂપે આપણે તૈયાર કરી નાખી. બેટા ખૂબ ધ્યાનથી સમજો, આ બેઝિક વાત એ તમને સમજાઈ દીધી છે, બેઝિક વાતમાં ખાસ ધ્યાન રાખજો, ઓરિજિનલ કોન્સેપ્ટ અહીં પૂરો કર્યો છે. હવે નવી વાત કરી અને આ સૂત્ર સાબિત કરી આપું છું, ધ્યાનથી જોજો દીકરાઓ. હવે અગત્યની વાત સમજો. હવે સોલેનોઇડમાં એકમ એટલે એક લંબાઈ દીઠ આટાની સંખ્યા ઇઝ ઇક્વલ ટુ એન હોય, તો એક એકમ લંબાઈ હોય તો આટાની સંખ્યા એન માટે સોલેનોઇડની લંબાઈ આપણે એલ લઈ લઈએ, તો એલ લંબાઈ માટે આ સંખ્યા એનએલ કહી શકાય. એમાંથી પસાર થતો પ્રવાહ, તેમાંથી વહેતો પ્રવાહ એન એલ ઇન્ટુ આઈ થાય. પેલો આઈ લખ્યો હોત તો બી ચાલત, બોલો પ્રવાહ એનએલ આઈ થઈ જશે, એમાંથી વહેતો પ્રવાહ એનએલ આઈ થઈ ગયો. તો અહીંયા સિગ્મા આઈ વાળી વાત જે આપણી સમીકરણ નંબર એકમાં હતી એ સોલ્વ થઈ ગઈ. તો હવે સમીકરણ એક પરથી જુઓ, ઇન્ટિગ્રેશન ઓફ બી ડોટ ડીએલ બરાબર સાબિત કર્યું છે આપણે બી ઇન્ટુ એલ, અહીંયા મ્યુ ઝીરો ઇન્ટુ સિગ્મા આઈ, એમાં સિગ્મા આઈ ની જગ્યાએ
म्यू जीरो एन एल आई एल एल उड़ान देयरफॉर बी इज इक्वल टू म्यू जीरो एन आई बहुज अगत्यनु सूत्र सोलेनोइड माटे आ चुंबकीय क्षेत्र माटेनी फॉर्म्यूला थई जे अत्यंत अगत्यनी छे बेटा खास ध्यान थी समझजो ज्या एन ए एकम लंबाई दीठ आंटाओनी संख्या छे याद राखजो एक एकम लंबाई दीठ आंटाओनी संख्या छे एटले आ तमारे समझवानुं छे तो तमने एवुं पूछे के भई अति लांबा सोलेनोइड माटे एना चुंबकीय क्षेत्रनुं सूत्र शोधो तो आ रीते सूत्र शोधी शकाय आ टेक्स्टबुक करता एकदम सिंपल फॉर्मेशन में तमने थियरी समझाई छे मगज में पण सारी रीते सेट थई जशे जवाबो भी क्लियर अने सरळताथी आपणे आंसर सुधी पहोंची पण सकी तो सोलेनोइड जेवो ज जवाब टोरोइड नो पण छे पण आ आवडतो हशे तो टोरोइड में सारी रीते समझ पड़ी जशे। चलो बेटा हवे नवा प्रश्न नी वात करीए छीए टोरोइड आ पण बहु अगत्यनी वात छे ध्यान थी समझजो टोरोइड शू छे पहला समझी लईए सोलेनोइड जेवी ज वात छे ते पहला टोरोइड नी समझ करवी लईए तो एक्चुअली सोलेनोइड आवी रचना होय ए सोलेनोइड ने वर्तुळाकार मां वाळता आने नहीं वाळू चिंता ना करशो एने वर्तुळाकार मां वाळता बनती रचना एने टोरोइड कहेवाय। હવે સોલેનોઇડ ને વર્તુળાકારમાં વાળતા બનતી રચના એટલે દાખલા તરીકે આ આપણો સોલેનોઇડ છે અને વર્તુળાકારમાં વાળી દીધો તો આની અંદરના જે તાર હોય ને ભઈ એ તારની રચના આ રીતની હોય ઉપર તો વીંટાળેલો જ હોય તાર આપણે આ રીતે તો એ તો દોરવું જ પડશે તો એકચ્યુઅલી રચના આવી તૈયાર થાય તમે સમજો આ અંદર એક તાર ગયો એ જ તાર અહીંથી બહાર નીકળી ગઈ તો આ વાત થઈ આપણી। विशेषमां जो जोवू होय आनी आज रचना ने तो केवी रीते जोई शकीए आपणे के दाखला तरीके आ विस्तार तैयार थयो तो आ तो सळंग तार बतायो पण हमणा पेला सोलेनोइड मां जेवी चर्चा करी हती ए ज प्रमाणे मात्र एक ज साइड ना तार जोवा होय तो जोई लो आ एक ज साइड ना तार खाली ऊपर ज आपणे वींटाळेला छे मार्क करो आवुं देखातुं हशे तो आ रीतना तार तैयार थाय आवा आवा तार तमारे दोरवा पड़े आ रीते तार थई अंदर नहीं जवा देवानो आ तो भूल थई जतो रह्यो हाँ अहीं थी आम आवा तार तैयार थाय आ रीतनी रचनाओ तैयार थई कहेवाय तो आ भूली जजो आ नहीं तो आवी रचना तैयार थई। सामान्य रीते हवा भरेला टायर नी ट्यूब एने टोरोइड गणी शकाय साउथ इंडियन एक मस्त मजानी आइटम मेंदू वड़ू एने पण टोरोइड गणी शकाय डोनट तमे पेला कार्टून नी चेनलो जोता हो ने तेमा डोनट आवे छे एक स्वीट आइटम आवे एने पण आपणे टोरोइड गणी शकीए खाली फरक एक ज के ऊपर आवो तार वीटाळेलो ना होय खावानी बहु मजा आवे लेक्चर पूरो थाय पछी खाई लेजो शांतिथी अत्यारे अहींया फोकस करो तो आ टोरोइड नी साधी साधी रचना थई। હવે બેટા ખાસ ધ્યાનથી સમજજો ટાયરમાં હવા ભરેલી હોય આ ઉદાહરણને ફોકસ કરો તો આ માની લો કે આપણે ચલો હજુ અલગથી એક દોરી આપું કે આ દાખલા તરીકે ટોરોઇડ હવે તાર સિવાયની વાત કરું થોડી વિશેષ ખબર પડે ઉપર તાર છે એવું તમારે સમજી લેવાનું હવે આમાં હવા કઈ જગ્યાએ હોય તો અહીંયા પણ હવા હોય અહીંયા પણ હવા હોય અહીંયા પણ હવા હશે આની અંદર બી હવા તો હોય ને આપણે ટાયર ગણ્યું છે તો સાહેબ ચુંબકીય ક્ષેત્ર ક્યાં હોય तो जे जग्याए हवा भरेली हशे टायर मा आ विस्तार मां ज मात्र चुंबकीय क्षेत्र हशे अहींया ज अहींया अथवा अहींया चुंबकीय क्षेत्र कोई संजोगों मां मळवानुं नथी। सोलेनोइड जेवी ज वात छे खाली वर्तुळाकार मां वाळी दीधुं छे कशुं कर्युं नथी तो टोरोइड ना अंदर ना विस्तार मां चुंबकीय क्षेत्र होय बाहरना विस्तार मां चुंबकीय क्षेत्र हमेशा शून्य होय आ कायम माटे याद राखजो અને આવા ટોરોઇડ માટે ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર એ આપણે મેળવવાનું છે એટલે આવા ટોરોઇડ માટે આપણે ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર મેળવવા માંગીએ છીએ। ચલો સમજો આકૃતિ બનાવું છું તાર કેવું બધું તમને સમજાઈ દીધું એટલે નહીં દોરીએ આપણે એ તમારે દોરેલા જ છે એવું જ સમજી લેવાનું ચોપડીમાંથી આકૃતિ ધ્યાનથી સમજવાની। હવે આ કેન્દ્ર તૈયાર થઈ ગયું ટોરોઇડનું
અહીંથી આટલી અંદરની સપાટી થઈ ગઈ, ધારો કે આર વન કહી દઉં, આ બહારની સપાટી છે ધારો કે આર ટુ કહી દઉં, મારે જે ચુંબકીય ક્ષેત્ર મળવાનું છે જે જગ્યાએ હવા ભરેલી છે એ વિસ્તારમાં જ મળશે, તો ધારો કે કેન્દ્રથી, ધારો કે કેન્દ્રથી આર જેટલા અંતરે આવેલા પી બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે. ટોરોઇડ માટે ધારો કે કેન્દ્રથી આર જેટલા અંતરે આવેલા પી બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે. હવે પી બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તો આર વન ની સાપેક્ષે આર મોટો થયો અને આર ટુ ની સાપેક્ષે નાનો થયો એટલે વચ્ચેનો વિસ્તાર મળી ગયો. હવે જો પી બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તો પી બિંદુને સાંકળતું હોય તેવું એમ્પિયરનો લૂપ બનાવવું પડશે. પેલો નળાકારનો આડછેદ લીધો તો એટલે એમાં લંબચોરસ લૂપ બન્યું હતું, અહીંયા તો વર્તુળાકાર ભાગ છે તો આપણે એમ્પિયરનો લૂપ આવું વર્તુળાકાર જ દોરવું પડશે. તો ચાલો હવે એમ્પિયરના સર્કિટલ નિયમનો ઉપયોગ કરીએ. સર્કિટલ નિયમ પરથી ચલો એમ્પિયરના સર્કિટલ નિયમ પ્રમાણે વાત કરીએ તો ઇન્ટિગ્રેશન ઓફ બી ડોટ ડીએલ ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો ઇન્ટુ સિગ્મા આઈ, આ સમીકરણ તો તમે જાણો જ છો. હવે આ સમીકરણની આપણે ડાબી બાજુ સોલ્વ કરીએ પછી જમણી બાજુ લઈશું. ચલો ઇન્ટિગ્રેશન ઓફ બી ડોટ ડીએલ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ બી ડીએલ કોસ થીટા. સમજો ધ્યાનથી, આ પી બિંદુ તૈયાર થયું સમજો. અહીંયા જે ચુંબકીય ક્ષેત્ર તૈયાર થવાનું એ વર્તુળાકાર માર્ગ ઉપર એટલે સ્પર્શક સ્વરૂપે થશે. પી બિંદુ પાસે જે ખંડ મળશે એ પણ સ્પર્શક સ્વરૂપે જ થવાનો. તો એવા સંજોગોની અંદર બી તથા ડીએલ એ એક જ દિશામાં થશે, અને જો એક જ દિશામાં હોય તો થીટા ઇઝ ઇક્વલ ટુ ઝીરો માટે કોસ ઝીરો ઇઝ ઇક્વલ ટુ વન થઈ જશે. તો ઇન્ટિગ્રેશન ઓફ બી ઇન્ટુ ડીએલ થશે માટે બી, અને ઇન્ટિગ્રેશન ઓફ ડીએલ તો બી તો અચળ છે, ડીએલ નો થઈ જશે એલ, પણ અહીંયા એલ એટલે વર્તુળાકાર માર્ગની લંબાઈ થઈ, અને વર્તુળાકાર માર્ગ માટે લંબાઈ એટલે પરિઘ 2πr થવું જોઈએ. તો જોઈ લો બી ડોટ ડીએલ એનું સોલ્યુશન આપણે મેળવી દીધું. હવે હમણાં આગળના પ્રશ્નમાં જે કામ કર્યું હતું એ જ કામ કરીએ. શું કરીશું? તો હવે એકમ લંબાઈ દીઠ આટાની સંખ્યા ઇઝ ઇક્વલ ટુ સ્મોલ એન, તો માટે એલ લંબાઈ દીઠ આટાની સંખ્યા કેટલી, તો એન ઇઝ ઇક્વલ ટુ એન એલ થઈ જશે. તો એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ જો મારે શોધવો હોય તો એન એલ આઈ થશે. હવે સાહેબ આવું શીખ્યા તો પછી સોલેનોઇડમાં અને ટોરોઇડમાં ફરક શું? એ બંને વચ્ચેનો, આ તો પેલામાં બી આવું હતું, તો બે વચ્ચેનો ભેદ તો ક્લિયર કરવો પડશે, તો એ હવે કરાવું છું, યાદ રાખજો. તો હવે અહીંયા સમજજો, પેલામાં સોલેનોઇડ લાંબો હતો એટલે જ ફરી લખ્યું છે, એટલે એમાં એના ટુકડાઓ કરીને એકમ લંબાઈ લેવાય. અહીંયા વર્તુળાકાર ભાગ છે, વર્તુળાકાર ભાગ હોય તો કોઈ દિવસ એના ટુકડાઓ કરીને લંબાઈ આપણે શોધી શકતા નથી. તો યાદ રાખજો, આગળના પ્રશ્નમાં આ કામ કર્યું તું, આ પ્રશ્નમાં આ કામ કરવાનું નથી, એટલા માટે લખીને સમજાવું છું. આની આ કોપી ના કરતા તો શું કરશો? તો હવે જુઓ આનો ફેરફાર તમને સમજાવું છું કે આમે આપણા શું કરીશું.
ध्यान थी जोजो, हवे अहीं आ टोरोइड छे एनी उपर तार वीटाळेलो, एना आटाओ खबर नहीं केटला छे, 5 25 50 100 200, तो आपणे लखी दईशुं हवे टोरोइड ना अथवा टोरोइड साथे संकळायेल कुल आटा कैपिटल एन। આગળના પ્રશ્ન કરતા ચેન્જ લાવવાનો છે, યાદ રાખજો। કુલ આટા કેપિટલ એન અને માટે તેમાંથી વહેતો પ્રવાહ ઇઝ ઇક્વલ ટુ ni, એટલે જે સિગ્મા આઈ છે એની જગ્યાએ ni થઈ જશે। તો હવે શું કરીશું આપણે, તો હવે ઇન્ટિગ્રેશન ઓફ b ડોટ dl is equal to mu zero into sigma i, b dot dl जे देखाई छे एनी जग्या है, सो देलु सुत्र मुकी दो, b into 2 pi r is equal to mu zero, आनी जग्या है थाई जोसे ni, 2 pi r ने छेदमा ले जाओ, इतले b is equal to mu zero n upon 2 pi r into r। યાદ રાખજો જ્યાં n upon 2 pi r is equal to n upon l, 2 pi r એટલે તો પરિઘ જ છે, એટલે એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા, નામ આપેલું છે સંખ્યા ઘનતા small n, therefore b is equal to mu 0 ni, જોઈ લો સૂત્ર રેડી થઈ ગયું। तो आ एक प्रकार नो टोरोइड जे छे ये सोलेनोइड ज छे, खाली एने वर्तुळाकार स्वरूप मा गोल वाळेलो छे, बाकी कोई फरक नथी, माटे बन्ने जवाब सरखा। अहींया फेरफार थशे, याद राखजो भूल ना करता। बीजी वात, आ जे थीटा 0 केम लीधो छे, तो वर्तुळाकार मार्ग उपर चुंबकीय क्षेत्र अने पी बिंदु पासेनो घटक अति सूक्ष्म खंड बन्ने एक ज दिशा में मळ्या छे, ने एटला माटे थीटा 0 लईने गणतरी करेली छे। त्रीजी वात आई, अहींया चुंबकीय क्षेत्र 0, अहींया 0, समझाई लीधुं, वच्चेना विस्तार में कोई पण बिंदु पसंद करो, दरेके दरेक जग्याए चुंबकीय क्षेत्रनुं मूल्य एक समान ज होय, अने एक समान चुंबकीय क्षेत्र आ सूत्रनी मददथी शोधी शकाय। तो घना बधा इलेक्ट्रॉनिक उपकरणों नी अंदर आ टोरोइड नो उपयोग थाय छे, एना उपयोग अलग थी पूछाय तो खबर पड़वी जोईए, साइक्लोट्रॉन मां पण वपराय, सिंक्रोट्रॉन मां भी वपराय, प्रवेगक साधनों मां भी वपराय, न्यूक्लियर रिएक्टर जेवी रचनाओ छे एमां पण आपणे आ साधननो उपयोग एक करीए छीए। तो अलग थी प्रश्न पूछाय के भी टोरोइड नो उपयोग लखो, तो आ जे कोई मुद्दाओं नी चर्चा करी छे एनी तमने खबर होवी जोईए। सौथी महत्वनी वात, न्यूक्लियर संलयन, विखंडन अने संलयन नामनी प्रक्रिया आवे, संलयन एटले जोडाणनी प्रक्रिया, एमा टॉकमेक नामनी चेनल, एमा आ साधननो उपयोग मेक्सिमम थाय छे। तो एक आ अगत्यनो मुद्दो छे बेटा, याद राखवानो छे तमारे। हवे आजना लेक्चरनी अंदर आपणे आ बे ज प्रश्नो भण्या छीए, सोलेनोइड अने टोरोइड, पण बन्ने वीआईपी प्रश्नो, बन्ने अगत्यना प्रश्नो, અહીંથી ટોપિક બદલાઈ જાય છે, એટલે આજના લેક્ચરમાં કરવાની જરૂર નથી, એ નેક્સ્ટ લેક્ચરમાં આપણે કરીશું, પણ આજના લેક્ચરની જે કોઈ બી વાતો છે અપ ટુ ડેટ તૈયાર કરી દેજો બેટા, એ તૈયાર નહીં થાય તો 100% નુકસાનમાં રહેશું। તો આજના લેક્ચરમાં બે થિયરી આવડી જવી જોઈએ, મસ્ત રીતે તૈયાર કરજો, બાકીની નવી વાતો એ આવતા લેક્ચરમાં કરીશું।